नमस्कार विद्यार्थी मित्रों, लिबर्टी स्कूल में ऑनलाइन क्लासेस में आपनो हार्दिक स्वागत छे। अगाउना लेक्चर में आपणे अर्थशास्त्र में गरीबीना कारणों में ऐतिहासिक कारण अने ग्रामीण गरीबीना कारणों में कुदरती परिबळो वस्ती विषयक परिबळो अने आर्थिक कारणों में श्रमदीठ नीची खेत उत्पादकता ध्यान आपजो के आर्थिक कारण श्रमदीठ नीची खेत उत्पादकता जमीन तथा संपत्ति ने असमान वेचनी नाना ने गृह उद्योगों अल्प विकास चढ़ती होता भाव ने बेरोजगारी ऊंचो प्रमाण विषय भण्या हता। हवे आपणे आजना लेक्चर में गरीबीना कारणों में आगळनो कारण सामाजिक कारण विषय अभ्यास करीशुं। कई कारण दस मित्रों आगळनो सामाजिक कारण तो सामाजिक कारणों में पहलू कारण से शिक्षण नो नीचु स्तर। હવે ગરીબીના અગાઉના અમુક કેટલાક આપણે કારણો જોયા હતા, જ્યારે આજના લેક્ચરમાં સામાજિક કારણોમાં શિક્ષણનું નીચું પ્રમાણ કઈ રીતે હોય છે। તો ભારતમાં ગરીબ માટે એક મહત્વનું કારણ શિક્ષણ તાલીમ કૌશલ્યની ઉણપ છે કે ભારત જેવા દેશમાં ગરીબી માટેનું એક મહત્વનું કારણ કઈ છે શિક્ષણ તાલીમ અને કૌશલ્યની ઉણપ છે। શિક્ષણના નીચા સ્તરને કારણે ખાસ કરીને ગ્રામીણ ક્ષેત્રમાં કૃષિ ક્ષેત્રે નવી ટેકનોલોજી નવી ખેત પદ્ધતિઓ સંશોધનો ખેત ઉત્પાદનના વેચાણ માટે બજારોના લાભ પ્રાપ્ત થતા નથી। આને પરિણામે ખેતી ક્ષેત્રે એક તરફ હેક્ટર દીઠ ઉત્પાદકતા ઓછી રહે છે તો બીજી તરફ શ્રમિક દીઠ ઉત્પાદકતા પણ કેવી રહે છે મિત્રો નીચી રહે છે જે ખેડૂતોની નીચી આવકમાં પરિણમે છે। આ ઉપરાંત શિક્ષણના નીચા સ્તરને કારણે ગામડાઓમાં વૈકલ્પિક રોજગારી તકો પણ ઓછી મળે છે કારણ કે શિક્ષણનો દર નીચો છે અને એના કારણે જે ગામડા વિસ્તારમાં વૈકલ્પિક જે રોજગારી તકો છે તે મળે છે મિત્રો ઓછી મળે છે અને વેતન દર નીચા રહે છે તેથી ગરીબીનું સ્તર પણ ઊંચું રહે છે। હવે વેતન જે દર છે એકદમ નીચા રહે એના કારણે ગરીબી શું થશે વધશે અને એના કારણે લોકોને રોજી રોટી મળશે નહીં તેથી ગરીબીનું સ્તર કેવું રહેશે નીચું રહેશે। એક શિક્ષણનું નીચું સ્તર પણ ગરીબીના કારણે એક મહત્વનું કારણ છે। બીજું લૈંગિક અસમાનતા સ્ત્રી પુરુષની અસમાનતા શરૂઆતથી જ અસ્તિત્વમાં છે। જોજો આપણા ભારત દેશમાં જે સ્ત્રી પુરુષોની અસમાનતા ટૂંકમાં નહીં લખાય કે સ્ત્રી પુરુષની અસમાનતા એ પણ લખી શકાય બરાબર। હવે આપણે જોઈએ કે ભારત જેવા દેશમાં સ્ત્રી પુરુષની અસમાનતા શરૂઆતથી જ અસ્તિત્વમાં છે। આપણા દેશમાં એવું કે છોકરીને ઓછું ભણાવવાનું સ્ત્રીઓને હંમેશા નીચું રાખવા શિક્ષણ દર નીચું રાખવા આ પણ અને સ્ત્રીઓના સ્વાસ્થ્ય પ્રત્યે કે શિક્ષણ પ્રત્યે દરેક બાબતનું ઓછું ધ્યાન પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓના સ્વાસ્થ્ય પ્રત્યે કે એના શિક્ષણ પ્રત્યે ખૂબ જ ઓછું ધ્યાન આપવામાં આવે છે કે સમાજમાં સ્ત્રીઓના સ્વાસ્થ્ય પ્રત્યે ઓછું ધ્યાન આપવામાં આવે છે। શું કીધું કે સમાજ છે એમાં સ્ત્રીઓના સ્વાસ્થ્ય પ્રત્યે ઓછું ધ્યાન પરિણામે સ્ત્રીઓમાં કુપોષણ ઓછું વજન અને નબળાઈનું પ્રમાણ વધારે છે જેના પરિણામે પ્રસૂતિ સમયે માતા મૃત્યુ દર ઊંચો રહે છે। આ સ્ત્રીઓમાં કુપોષણ હોય અથવા ઓછું વજન હોય અથવા નબળા હોય એના કારણે જ્યારે સ્ત્રીઓની પ્રસૂતિના સમયે માતાનો જે મૃત્યુ દર છે કેવો છે ઊંચો રહે છે।
તેમજ નવા જન્મ લેતા બાળકોના સ્વાસ્થ્યમાં ઘટાડો થાય છે અને નવો જન્મ જે બાળક લે એના સ્વાસ્થ્યમાં શું થાય છે મિત્રો ઘટાડો થાય છે કામની વૈજ્ઞાનિક બાબતે પણ સ્ત્રીઓ ઘરનું કામ કરે તેવી માન્યતાને કારણે સ્ત્રીઓમાં શિક્ષણનું સ્તર નીચું છે જો ધ્યાન રાખજો કામની વૈજ્ઞાનિક બાબતે પણ સ્ત્રીઓ ઘરનું કામ કરે તેવી માન્યતાને કારણે સ્ત્રીઓનું શિક્ષણ સ્તર નીચું છે તેમજ તેઓને આર્થિક ક્ષેત્રે કામકાજની તકો ઓછી મળે પુરુષો કરતા સ્ત્રીઓના વેતન દર સામાન્ય ઓછા જોવા છે કે સાઈડ બીજી સાઈડ બીજું કે કામ કદાચ સ્ત્રીઓ નોકરી કરે તો પણ પુરુષના વેતન દર કરતા સ્ત્રીઓના વેતન દર ખૂબ જ ઓછા જોવા મળે છે અર્થતંત્રની કુલ જનસંખ્યામાં સ્ત્રીઓનું પ્રમાણ લગભગ અડધાથી પણ ઓછું છે જેમાં સ્વાસ્થ્યનો નીચો પ્રમાણ અને આર્થિક ક્ષેત્રે કામકાજની ઓછી તકોને કારણે કુટુંબોની આવક પણ કેવી રહી છે નીચી રહે છે તેથી ગરીબી વધુ પ્રમાણમાં જોવા મળે છે સામાજિક કારણ હવે બીજો કારણ છે અન્ય કારણોમાં યુદ્ધ એક ગરીબીના કારણોમાં યુદ્ધ પણ મહત્વનું જોઈએ કે ભારતે આઝાદી બાદ પડોશી દેશો પાકિસ્તાન અને ચીન સાથે યુદ્ધનો સામનો કર્યો છે કે ભારતને આઝાદી બાદ પડોશી દેશો કયા પાકિસ્તાન અને ચીન સાથે યુદ્ધનો સામનો કર્યો છે યુદ્ધના સમયમાં દેશના અસર ધરાવતા સંસાધનો યુદ્ધ માટે જરૂરી શસ્ત્ર સંરચનાના ઉત્પાદન અને આયાત પાછળ ખર્ચાય છે ત્યારે જીવન જરૂરી ચીજવસ્તુઓ ના ઉત્પાદનમાં ઘટાડો થયો જોવા મળે છે યુદ્ધ દરમિયાન ભવિષ્યમાં સર્જનારી ચીજ વસ્તુઓની અસરથી બચવા લોકો દ્વારા અનાજ કપડાં બર્તન જેવી જીવન જરૂરી ચીજ વસ્તુઓની સંગ્રહ કરી વધે છે પરિણામે ભાવો કેવા થાય છે ઝડપથી આમ યુદ્ધને પરિણામે દેશ વિકાસની પ્રક્રિયામાં ઘણું જ પાછળ ધકેલાય છે યુદ્ધ થાય એને પરિણામ આપણો દેશ છે કે જ્યારે વિકાસની પ્રક્રિયામાં ઘણો જ ગયો થાય છે મિત્રો પાછળ ધકે છે વારંવાર યુદ્ધનો સામનો કરવાને કારણે ભારતમાં વિકાસલક્ષી ખર્ચમાં કાપ મુકાયો છે આર્થિક વિકાસ નીચો રહ્યો છે અને વધતા ભાવોની શું થઈ છે મિત્રો સમસ્યા ઊભી થઈ છે પરિણામે ગરીબીમાં વધારો થયો હતો સેકન્ડ છે સંરક્ષણ ખર્ચમાં વધારો વારંવાર થયેલા યુદ્ધને કારણે દેશની સંરક્ષણ બાબતો વધુ ગંભીર બની છે કે વારંવાર યુદ્ધ થવાને કારણે જે દેશની સંરક્ષણ બાબતો છે એ કેવી બની છે વધુ ગંભીર બની છે તેથી દેશની સંરક્ષણ વ્યવસ્થાને મજબૂત બનાવવા માટે આધુનિક મિસાઇલો લડાકુ વિમાનો ટેન્કો સબમરીન વગેરે પાસેના ખર્ચમાં સતત શું થયેલું જોવા મળે છે વધારો કરવો પડ્યો છે વર્તમાન સમયમાં આતંકવાદ જેવી સમસ્યાનો સામનો કરવા પર સંરક્ષણ વ્યવસ્થામાં ખાસ સુવિધાઓ પાસેનો ખર્ચ વધ્યો છે કે વર્તમાન સમયમાં આતંકવાદ જેવી સમસ્યાનો સામનો કરવા માટે સંરક્ષણ વ્યવસ્થામાં ખાસ સુવિધા પાસેનો ખર્ચ કયો છે વધ્યો સંરક્ષણ પાસેનો થતો આ પ્રકારનો ખર્ચ બિન વિકાસલક્ષી ખર્ચ છે અને તેનો જેટલો વધારો થાય તેટલો આર્થિક વિકાસ માટેના ખર્ચમાં શું થાય છે મિત્રો ઘટાડો થયેલો જોવા મળે છે આર્થિક વિકાસ મંદ પડે છે અને ગરીબીનું જે પ્રમાણ છે એ કેવું રહે છે ઊંચું રહે છે આગળ જોઈએ અન્ય કારણો ખામી યુક્ત નીતિઓ
કે ભારતમાં ઝડપી આર્થિક વિકાસ માટે આયોજન હેઠળ બીજી પંચવર્ષીય યોજનાને ત્યાં રાજો મિત્રો કે બીજી પંચવર્ષીય યોજનાથી પાયાને ભારે ઉદ્યોગોને મહત્વ આપવામાં આવ્યું છે અને ઝડપી ઉદ્યોગીકરણ દ્વારા ઊંચા દરે આર્થિક વિકાસ હાંસલ કરી દેશની ગરીબી અને બેકારીની સમસ્યાનો ઉકેલ લાવવાની નીતિ અપનાવી છે જોકે આમાં કે બીજી પંચવર્ષીય યોજનામાં પાયાના ભારે ઉદ્યોગોને મહત્વમાં આપ્યું અને ઝડપી ઉદ્યોગીકરણ દ્વારા ઊંચા દરે આર્થિક વિકાસ હાંસલ કરી ગરીબી અને બેકારીની જે સમસ્યાનો ઉકેલ લાવવાની નીતિ પરંતુ આ નીતિમાં દેશની મોટા ભાગની વસ્તી જે કૃષિ ક્ષેત્ર પર લગતી હતી તેની અવગણના કરવા આ નીતિ અપનાવી પણ આ નીતિમાં દેશની મોટા ભાગની વસ્તી સના પર કૃષિ ક્ષેત્ર પર લગતી હતી તેની અવગણના કરવામાં આવી દેશમાં મોટા ભાગની વસ્તીને રોજગારી અને આવક પૂરી પાડતા ખેતી ક્ષેત્રે તેમજ નાના અને ગૃહ ઉદ્યોગોના કુશળ વિકાસને કારણે લોકોની આવકો નિશ્ચિત રહે શું કીધું દેશના મોટા ભાગની વસ્તીને રોજગારી અને આવક પૂરી પાડતા ખેતી ક્ષેત્રે તેમજ નાના અને ગૃહ ઉદ્યોગોના કુશળ વિકાસને કારણે લોકોની આવક નિશ્ચિત રહે આ ઉપરાંત આયોજક કાળ દરમિયાન ગરીબી અને બેકારી નિવારણ માટેની જે વિવિધ યોજનાઓ શરૂ કરવામાં આવી તેમાં વારંવાર બદલાતી સરકારને કારણે સાતત્ય અને સંકલ્પનાનો શું જોવા મળ્યો અભાવ જોવા મળ્યો પરિણામે આ યોજના દ્વારા લક્ષ્યાંક મુજબ ગરીબીમાં ઘટાડો થઈ શક્યો નહીં તો વિદ્યાર્થી મિત્રો ગરીબીના કારણોમાં તમને ખૂબ ભળી ગઈ હશે તો ગરીબીના કારણો પહેલું છે ઐતિહાસિક કારણ બીજું છે ગ્રામીણ ગરીબીના કારણોમાં એમાં કુદરતી પરિબળો અને વસ્તી વિષયક પરિબળો ત્રીજું છે આર્થિક કારણો એમાં શ્રમ દીઠ નીચી ખેત ઉત્પાદકતા જમીન તથા સંપત્તિની અસમાન વહેંચણી નાના અને ગૃહ ઉદ્યોગોનો અલ્પ વિકાસ ઝડપથી વધતા ભાવો બેરોજગારી પ્રમાણ અને આગળ પાછળનું કારણ સામાજિક કારણમાં શિક્ષણનું નીચું સ્તર લૈંગિક અસમાનતા કે સ્ત્રી પુરુષોની અસમાનતા અન્ય કારણોમાં યુદ્ધ સંરક્ષણ ખર્ચમાં વધારો અને ખામીયુક્ત નીતિઓ તો વિદ્યાર્થી મિત્રો પરીક્ષામાં ગરીબીના કારણો પૂછાય અને જેટલા બધા ગરીબીના કારણો બન તમને સમજાયા એ બધાની વિગતમાં ડિટેલમાં તમને સમજાવણી રહેશે આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે તો વિદ્યાર્થી મિત્રો આજના લેક્ચરમાં આપણે ગરીબીના કારણો વિશે અભ્યાસ કર્યો હવે પછીના લેક્ચરમાં આપણે ગરીબી ઘટાડવાના ઉપાય વિશે અભ્યાસ કરીશું